तो विराम बाद सीधो संवाद में आपनु स्वागत है। दर्शक मित्रों, भारतीय जनता पार्टी साथ अनुसूचित जातिना लोकोने जोड़वा माटे भाजप जन अभियान शुरू करशे। आगामी 14 एप्रिल थी 5मी मे सुधी आ जन अभियान चालशे। तो तमाम पक्षों माटे युवानों नु शुं महत्व छे अने शा माटे युवानोने जोड़वा माटे आटलो प्रयत्न करवामां आवी रह्यो छे, आज सीधो संवाद में आज अंगे आपणे वात करीशुं। शीर्षक छे युवा जोड़ो अभियान। युवा जोड़ो अभियान चर्चा में अपनी साथे जोड़ाई गया है देवेन भाई वर्मा, भाजप नेता डॉक्टर निकुल भाई पटेल, कांग्रेस नेता जयंति भाई आहिर विश्लेषक और प्रफुल भाई त्रिवेदी मंत्र न्यूज एसोसिएट एडिटर। तमाम महानुभावों का स्वागत है। देवेन भाई, तमने प्रश्न करवा मांगीश। भारतीय जनता पार्टी अनुसूचित जाति मोर्चाए युवा जोड़ो अभियान शुरू करने निर्धार की जाहरात करी है, शू कहो आ बाबते? जी जिंकल जी, हूँ आपने कहीश कि आज अमरा प्रदेश अध्यक्ष श्री गौतम भाई गेड़ियाजीए प्रेस कॉन्फरन्स करीने आवनारा दिवसों में एटले के 14मी एप्रिल थी लईने 5मी मे सुधी पखवाड़िया करता पण वधारे दिवसों एक अभियान अमे चलावा जई रह्या छे। भारतीय जनता पार्टी 14 एप्रिल थी 5मी मे सुधी एक स्पेसिफिक सदस्यता अभियान लॉन्च करी रह्या छे, एक स्पेसिफिक मोबाइल नंबर लॉन्च करी रह्या छे के जेना उपर मिस कॉल करीने अनुसूचित जातिना युवान युवतीओ छे जे 18 થી 35 वर्षनी वयना छे ते लोको भारतीय जनता पार्टी में जोड़ाशे। हूँ आपने कहीश के अत्यारे कोई इलेक्शन वर्ष नहीं के मतलब अत्यारे कोई इलेक्शन पण चाली नहीं रह्यु, पण हूँ आपने कहवा मागु छु भारतीय जनता पार्टी माटे सत्ता एक मूल मंत्र नहीं, बट सत्ताना माध्यम थी छेवाड़ाना मानवी सुधी केमनू पहोंचाय, तेना प्रश्नों नू निराकरण केमनू आवे, तेना दुखो केमना दूर थाय, ते आशय थी आ युवा जोड़ो अभियान भारतीय जनता पार्टी आवनारा दिवसों में काल थी आई तेनू लॉन्चिंग करशे। माननीय अमारा प्रदेश प्रमुख पेज समितिना प्रणेता माननीय सी आर पाटिल साहेब तथा आपणा माननीय मुख्यमंत्री श्री भूपेन्द्र भाई पटेल नी हाजरी में आज आवती काले 14मी तारीखे कमलम खाते युवा जोड़ो अभियान लॉन्च करवा जई रह्या छे। हूँ आपने एम कहीश कि आ युवा जोड़ो अभियान फक्त मैं आपने पहला ज कह्यु कि अत्यारे कोई इलेक्शन चाली नथी रह्यु, पण छतां पण आटलू मोटू युवा जोड़ो अभियान केम? कारण के अमे आ दिवसों सुधी युवानोने जोड़ीशू, एनी साथे साथे पंचरत्नना कार्यक्रमों पण अमे करीशू, जेमां के सरकारनी विविध गरीबलक्षी कल्याणकारी योजनाओ जे जेना लाभो छेवाड़ाना मानवी सुधी मळता नथी, जेम के आयुष्यमान कार्ड होय, कोई कारणसर कोई गरीब व्यक्ति के गरीब कुटुंबना लोकोथी अनुसूचित जातिना समाजना पण होय तेमनाथी आयुष्यमान कार्ड छे, ई श्रम कार्ड जे सुकन्या समृद्धि योजना छे, प्रधानमंत्री वीमा सुरक्षा कवच योजना, आवी केटली गरीबों माटेनी कल्याणकारी योजनाओ छे जे योजनाओ ते लोकोने मळी नथी अथवा तो ते लोको तेना माटे एप्लाय नथी करी शक्या, ते लोको साथे जवानों तेमनी साथे रहीने आवी योजनाओ तेमने लाभ मळे ने तेमने आयुष्यमान कार्ड मळे के भविष्यमां कोई तकलीफ थाय तो ते हॉस्पिटलना खर्चा पण उपाड़ी सके, ते हिसाबनो पंचरत्ननो एक प्रोग्राम भारतीय जनता पार्टी आवनारा दिवसों में करी रही छे। आनी साथे हूँ ए पण कहीश के केवी रीते अनुसूचित जाति समाजना युवानो केवी रीते मूळ धारा साथे जोड़ाय, नॉट ओनली के तेओ सक्षम बने बट एक तेमनामां पर्सनालिटी डेवलपमेंट आवनारा दिवसे तेमना चारित्रनुं घड़तर पर्सनालिटी डेवलपमेंटना कोर्स करवामां आवे के जेना लीधे ते मूळ धारा साथे जोड़ाय अने राष्ट्रवादनी धारा साथे पण तेमनुं जोड़ी शकीए। एटले आ रीते भारतीय जनता पार्टी आवनारा दिवसोमां अनुसूचित जाति मोर्चा द्वारा गुजरातमां आखा राज्यव्यापी कार्यक्रमो થવા જઈ રહ્યા છે, જેમાં 14મી એપ્રિલ તો કાલ બાબા સાહેબ આંબેડકરજીની જન્મ જયંતિ છે, પછી 30મી એપ્રિલે મન કી બાતનો પ્રોગ્રામ છે જે માનનીય પ્રધાનમંત્રીજી દરેક મહિનાના છેલ્લા રવિવારે કરે છે, તેમાં આ વખતે 14મી એપ્રિલ બાબા સાહેબની જન્મ જયંતિ પણ છે, તો આ મન કી બાતનો પ્રોગ્રામ કેવી રીતે અનુસૂચિત જાતિના મંડળ સ્તરે બૂથ સ્તરે અમે જઈને આ કાર્યક્રમ લોકોની સાથે બેસીને નિહાળી શકીએ તે પ્રકારના પ્રયાસો પણ ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવવાના છે। અને મેં જેમ કહ્યું કે 14મી એપ્રિલથી 5મી મે એટલે બુદ્ધ પૂર્ણિમા છે અને ત્યારે સમરસતા સંમેલનો યોજાશે કે કેવી રીતે સમાજમાં આપણા રાજ્યમાં સમરસતાનો ફેલાવો આપણે કરી શકીએ અને અનુસૂચિત જાતિના યુવાનોને કેવી રીતે મુખ્ય ધારા સાથે જોડી શકીએ તે પ્રકારના પ્રયાસો આવનારા દિવસમાં ભારતીય જનતા પાર્ટી કરી રહી છે।
जी जयंतीभाई 2024 માં ચૂંટણી આવી રહી છે અને તેની પહેલા આ જે અભિયાનની શરૂઆત થઈ રહી છે ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે ચૂંટણીના સંદર્ભમાં આ અભિયાન શરૂ કરાયું હોય તેવી છાપ ઉપસી રહી છે શું કહેશો દરેક રાજકીય પક્ષ પોતાનો વિસ્તાર કેમ વધારવો અને જ્યાં એને લાગે કે અહીંયા આપણો સ્ટેન્ડ નબળું છે એને કેવી રીતે એને આગળ લઈ જવું અને ત્યાં પોતાનો પાયો મજબૂત કરવો એ દરેક પક્ષનો એક મોટો હોય છે અને મોટો હમણાં જુઓ તામિલનાડુની અંદર એ લોકોએ તમિલ સૌરાષ્ટ્ર એક અભિયાન ચાલુ કર્યું છે અને આજથી કદાચ 1000 વર્ષ પહેલાં મોટી સંખ્યામાં અહીંથી માઇગ્રેટ થઈને તામિલનાડુ ભગ્યા એટલે આ રાજકીય પક્ષો ક્યાંક ને ક્યાંક કેવી રીતે પોતાનો એક બેઝ સુદૃઢ બને અને એ સુદૃઢ બને એના માટેના કાર્ય હોય છે 2024ની ઇલેક્શન આવે છે અને કોંગ્રેસ ને અત્યાર સુધી અનુસૂચિત જાતિ અને જનજાતિમાં એનો બેઝ એક મજબૂત હતો હવે ભાજપ ઉચ્ચ વર્ગોની અંદર સવર્ણોની અંદર એની એક મોટો હોલ્ડ છે હવે એ જ્યાં પોતે જ્યાં વીક છે જ્યાં પોતાની નબળાઈ છે એ ફિલ્ડમાં કેવી રીતે અંદર જવું અને એ દરેક પક્ષ પોતાનો એ મૂળભૂત એનો એક કાર્યક્રમ હોય છે અને એની એક સ્ટ્રેટેજી પણ હોય છે અને એ સ્ટ્રેટેજીને સુદૃઢ કરવા સાથે એમાં આગળ વધવા માટે અને આવનાર ચૂંટણીઓમાં મજબૂત રીતે બહાર આવવું અને આ અભિયાનો અને લોકમાનસની અંદર એક એક એવો એક એના બીજ રોપવા કે આ બધાથી અમને આવડો મોટો લાભ થયો અને અનુચિત આજે મિસકોલથી આજે કોઈ માણસ એમાં જોડાય તો એની ચારિત્ર એની પર્સનાલિટી એ એક ખાલી મિસકોલથી જોડાઈ જાય અને સભ્ય વધી જાય આ તાર્કિક કેટલું કહેવાય વ્યક્તિને રાજકારણમાં એના જો બેઝ સાથે એના કેરેક્ટર સાથે એની એક આગવી ઓળખ સાથે જોડવામાં આવે અને એ જ નેતાગીરી આગળ વધે તો સમાજને ઘણા બધા ઉપયોગી થાય બાકી એક મિસકોલ કરો તમે પક્ષમાં જોડાઈ જાઓ અને તમારો બેઝ આવડો મોટો થઈ ગયો અમારી સાથે આટલા બધા વર્કરો થઈ ગયા એટલે આ બધા પોલિટિકલ મોટિવ છે બાકી લોકો શંભુ જોડાય પોતાના એક પોતાના આદર્શોને વ્યાપ એટલો વધારે અને લોકો જોડાય તો એ સમાજ માટે રાષ્ટ્ર માટે અને પક્ષ માટે પણ એટલા ઉપયોગી થાય આ અભિયાન તમે જુઓ અત્યારે ભારતની અંદર કદાચ વિશ્વમાં સૌથી મોટા પક્ષ તરીકે ભાજપનું નામ છે એક ટાર્ગેટ હતો કે અમારે 10 કરોડ સભ્યો બનાવવા છે એટલે એણે બનાવ્યા અને એક ગિનીઝ બુકમાં પણ એમનું ભાજપનું નામ આવ્યું એટલે આ જે અભિયાન છે પોલિટિકલ છે અને જો અનુસૂચિત જનજાતિને જાતિને તમે જોડવાના હો તો અત્યારે મોટો એક વર્કફોર્સ એનો ભોગ બની રહ્યા છે એને એક મેસેજ આપો કે અમે આઉટસોર્સમાં કે બીજા જે આ કોન્ટ્રાક્ટ સિસ્ટમમાં જે યુવાનો કામ કરે છે એને અમે બહાર કાઢી એને સારી જગ્યાએ આપી તો એ પરોક્ષ રીતે એના પરિવારો એના સાથે સંકળાયેલા લોકો એ શંભુ ભાજપના ઉપકારીની નીચે દબાશે અને એને એક સારી એક સિસ્ટમ મળશે એક સારો એનો માહોલ મળશે એ આર્થિક સંપન્ન થશે એના વ્યવહારો સુદૃઢ બનશે તો એ શંભુ એક આકર્ષિત થઈ અને કાયમી લાઈફ ટાઈમ ભાજપની સાથે જોડાઈ જશે એટલે આવા ક્યાંક ખાલી સ્ટંટ કરવા માટે અભિયાનો કરવાની સાથે એક કંઈક નિષ્ઠા સાથેનો પ્રયત્ન કરવામાં આવે તો કોંગ્રેસ જે વર્ષોથી જે અત્યારે એનો બેઝ બનાવીને એસસી એસટીની સાથે જોડાયેલી હતી એ ધીરે ધીરે એનાથી વિમુખ થઈ અને ભાજપમાં જોડાય પણ આ બધાએ જે કંઈ કાર્ય કરવામાં આવે એ નિષ્ઠાથી પૂર્ણ અભિગમ સાથે અને જ્યાં એને લાગે કે અહીંયા આ અનુસૂચિત જાતિ જનજાતિનું શોષણ થાય છે એની જગ્યાએ એને એના વેલફેર કેમ થાય એવા અભિગમો અપનાવવામાં આવે તો આ અભિયાન ખરેખર એના બેઝ સાથે સફળ થાય જી નિકુલભાઈ અનુસૂચિત જાતિ જનજાતિ કે બક્ષી પંચ કોંગ્રેસની વોટ બેંક ગણાતી હતી ક્યાંક ને ક્યાંક તમને લાગી રહ્યું છે કે હવે તે વોટ બેંક તૂટતી જણાઈ રહી છે શું કહેશો ના ડેફિનેટલી જે રીતના છેલ્લા વિધાનસભાના રિઝલ્ટ્સ આવે એ પ્રમાણે આપણે જોઈ શકીએ છીએ કે કોંગ્રેસના જે મૂળભૂત વોટ બેંક હતા એમાં ગાબડા પડ્યું છે પરંતુ આજે જયારે ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિના જે લોકો માટે થઈને અભિયાન ચાલુ કરી રહી છે તો કોઈ બી રાજકીય પક્ષ પોતાના અભિયાન કરી શકે છે પરંતુ મારે થોડી માહિતી એવી લેવી છે અને મારા જે બી આ અનુસૂચિત જાતિના મિત્રો જે આ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાવાના છે ક્યાં તો ભારતીય જનતા પાર્ટી વાળા મિત્રો એમની પાસે જશે ત્યારે એમને સવાલ પૂછવા જોઈએ
કે ભાઈ જયારે આપણે જોઈએ છે કે હમણાં થોડા દિવસ પહેલા જ મેન્યુઅલ સ્કેવેન્જિંગ ના ભાગરૂપે અમુક યુવાનોના મૃત્યુ થઈ ગયા હતા, તો આજ દિવસ સુધી બી આજે આટલા વર્ષોના કાર્યકાળ દરમિયાન પછી બી આજે નગરપાલિકા, ગ્રામ પંચાયત કે મહાનગરપાલિકાની અંદર જે ઓટોમેટેડ મશીનો જોઈએ સ્કેવેન્જિંગ માટે, આજ દિવસ સુધી સરકાર પ્રોવાઈડ કરી નથી શકી અને એના ભાગરૂપે આ સમાજના લોકોને મેન્યુઅલ સ્કેવેન્જિંગમાં ઉતરવાથી એમના મૃત્યુ થાય છે. ત્યાર પછી હું પૂછવા માંગીશ કે જે રીતના રોજગારીની વાત કરે છે, અહીંયા આપણે આ બધા સમાજના એવા લોકો છે કે જે આત્મનિર્ભર બનવા માટે કોઈ પોતાનો ધંધો ચાલુ ના કરી શકે, પરંતુ મેં હું ઘણા જગ્યાએ જોઉં છું કે આ લોકો કોન્ટ્રાક્ચ્યુઅલ પદ્ધતિની અંદર એક નાના અમથા રોજગારની અંદર પગારની અંદર જીવન જીવી રહ્યા છે. હું કહું છું કે એવા જે શિક્ષિત યુવાનો છે એમને સરકારની અંદર બી રિઝર્વેશનના ભાગરૂપે જે બી લાભો આપવાનો હોય આપવામાં આવે, કારણ કે આજ ભારતીય જનતા પાર્ટી એક સમયે સુવર્ણ વોટ બેંકના ભાગરૂપે જે રિઝર્વેશનનો વિરોધ કરી રહી હતી એ હવે આજે આજ વોટ બેંકને હાસિલ કરવા માટે એમની તરફ જઈ રહી છે. તો એમને સમાજને સમજવાનું છે કે આમાં મુમે રામ બગલ મેં છુરી જેવો આ ઘાટ છે. ખાલી એક ફોન કરવાથી તમારા પ્રશ્નનું કોઈ સોલ્યુશન આવવાનું નથી. તમને મૂળભૂત અધિકાર માટે જો કોઈએ કામગીરી કર્યું હતું એ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે કર્યું છે અને આવનારા દિવસોમાં બી અમે કરતા રહીશું, કારણ કે અમે તો હંમેશા સમાજના ઉન્નતિ અને ઉત્થાન માટે કામો કર્યા છે. એ કોઈ બી સમાજનો છેલ્લામાં છેલ્લા વર્ગનો માણસને બી સમાજના મૂળભૂત પ્રવાહ જોડે કેવી રીતના જોડવાનું કામ કરવાનું એ કોંગ્રેસે કર્યું છે. અમે આવી વાતો કરીને લોકોને મોહક વાતો કરીને ફોન કરીને મિસકોલ કરીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાવો એટલે તમારું શું કહેવાય કે રૂપ બદલાઈ જશે એ ભારતીય જનતા પાર્ટી જ કહી શકે. કારણ કે જે વ્યક્તિ કોંગ્રેસમાં હોય એ ભ્રષ્ટાચારી છે, જે વ્યક્તિ કોંગ્રેસમાં હોય એ દેશદ્રોહી છે, જે વ્યક્તિ કોંગ્રેસમાં હોય એ દેશના હિતમાં કામ નથી કરતો, પરંતુ જો એને ભારતીય જનતા પાર્ટીનું ગંગાજળ લાગી જાય તો એ માણસ એકદમ દેશ પ્રેમી થઈ જાય છે, એ માણસ ભ્રષ્ટાચારી નથી રહેતો, એ માણસ બધી જ રીતે સ્વચ્છ થઈ જાય છે. એવી માનસિકતા ભારતીય જનતા પાર્ટીની જો લોકોએ સમજવાનું છે કે અનુસૂચિત જાતિના લોકો આજે જય ભીમ સાથે હું કહું છું કે કાલે વિચારે અને આ અભિયાનમાં જોડાય તો સવાલો પૂછે, કારણ કે આ દેશની અંદર આજે સૌથી જો ખતરનાકમાં ખતરનાક કોઈ વસ્તુ હોય તો એ સવાલ પૂછવો એ જ બહુ મોટી તકલીફ છે. એટલે હું એવું જ કહીશ બધા યુવાનોને તમારા માધ્યમથી કે કાલે ભારતીય જનતા પાર્ટી વાળા આવે તો તમે પૂછો કે છેલ્લા 27 વર્ષમાં તમે અમારા માટે કર્યું છે શું. જી પ્રફુલ્લ સર, ભાજપની વાત કરવામાં આવે, ભાજપ હંમેશા તેના સંગઠનના વિસ્તરણને ગંભીરતાપૂર્વક લે છે અને તે દિશામાં જ આગળ કાર્ય કરે છે. આ અંગે આપ શું કહેશો? જિંકલ, અનુસૂચિત જાતિ, જનજાતિ, બક્ષી પંચ આના કેટલાય સમાજો એવા છે કે જે અત્યાર સુધી કોંગ્રેસની ચુસ્ત મત બેંક ગણાતી હતી, પરંતુ કોંગ્રેસે દુર્લક્ષ સેવવાનું ચાલુ કર્યું. નિકુલભાઈ કબૂલ પણ કર્યું કે ગાબડા પડ્યા છે અને એ જે ગાબડા છે એનો સીધો લાભ છે ભાજપને મળી ગયો. ભાજપ છે એ સતત એના સંગઠનના વિસ્તરણ અને વિકાસ કરીની ચૂંટણી આવતી હોય કે ના આવતી હોય, અત્યારે તો જો કે 2024ની ચૂંટણી આવે છે એટલે એક એનો નિશાન તો ત્યાં જ છે, પરંતુ ચૂંટણી ના આવતી હોય તો પણ એ જે હંમેશા ચૂંટણીના મોડમાં જ રહે છે અને એનું જે સંગઠન છે, આજે પેજ પ્રમુખની જે પરિકલ્પના છે શું છે કે એમને જે સંગઠન છે છેક નીચે સુધી પરકોલેટ થાય અને એનો સીધો ફાયદો પણ ચૂંટણીમાં મળ્યો. એટલે આ ભાજપ છે એની એક એક બાબત છે એ ખૂબ જ ગણતરીપૂર્વકની હોય છે અને બીજેપીનું જે સંગઠન છે એ આજે વિશ્વનું સૌથી મોટું સંગઠન ગણાય છે, હમણાં જયંતિભાઈ પણ કહ્યું. એટલે જે એનું વિસ્તરણ થાય, વિસ્તાર થાય, સતત જુદી જુદી જ્ઞાતિઓ એની સાથે જોડાતી રહે, યુવાનો જોડાતા રહે એ માટે પ્રયત્નશીલ હોય જ છે. હવે યુવાનની જો તમે વાત કરો ને તો ગુજરાતની અંદર 27 વર્ષથી તો ભાજપનું શાસન છે, એટલે યુવાન 27 વર્ષનો થયો કે આ 35 વર્ષ સુધી ગણવાના છે, 35 વર્ષની વયમર્યાદા, પણ એ યુવાનને તો કોંગ્રેસનું નામ સાંભળ્યું જ નથી કે કોંગ્રેસનું શાસન જોયું જ નથી. 27 વર્ષથી ભાજપ છે એટલે એના અમસ્તું પણ એના જીભે ભાજપ ચડી ગયું છે અને કોંગ્રેસ કોઈ પણ રીતે સક્રિય રીતે એનો વિસ્તાર વધે એ માટે કોઈ જ કાર્યક્રમો કરતી ના હોય એવું સ્પષ્ટ રીતે દેખાય છે. નથી કોઈ જ્ઞાતિના કાર્યક્રમો કરતા, નથી કોઈ પ્રચારાત્મક કાર્ય કરતા, નથી જે તે જ્ઞાતિના સવાલો લઈ અને રોડ ઉપર આવતા, નથી એ લોકોની મુશ્કેલીઓ હલ કરવા માટેની કોઈ યોજનાઓ કરતા. એટલે જે યુવાનો છે
ચોક્કસપણે એ જ્યાંથી અમને આવકાર મળશે. કોંગ્રેસમાંથી કોઈ આવકારવાય તૈયાર નથી અત્યારે, એવી હાલત છે. અને અહીંથી આવકાર મળે છે તો યુવકો ચોક્કસપણે ત્યાં જોડાવાના જ છે. હવે 14 થી 5 મે એટલે લગભગ 3 અઠવાડિયા સુધી એ લોકો લગભગ 1.25 લાખથી વધારે અનુસૂચિત જાતિના યુવાનોને, અને યુવાન જ્યારે જોડાય છે ત્યારે એ સંસ્થાને મોટો ફાયદો એ થાય છે કે લાંબા સમય સુધી એની સાથે જોડાયેલો રહેવાનો છે. મોટાભાગે ભાજપનો સાથે જોડાયેલો પક્ષ છોડીને બીજે નથી જતા હોતા, એટલે હું લાંબા સમય શબ્દ વાપરું છું કે લાંબા સમય સુધી એમને ત્યાં રહેવાનો છે. એટલે એમની જે મત બેંક છે એ પણ મજબૂત બને છે, એમનું સંગઠન પણ મજબૂત બને છે. જી દેવેનભાઈ, નવા જોડાયેલા યુવા મતદારોની સંખ્યા એમ પણ વધારે છે, તો તમામ યુવાનોને જોડવાના બદલે સ્પેસિફિક એક સમાજના યુવાનોને જોડવાનું આ જે કાર્યક્રમમાં વાત કરવામાં આવી છે તે અંગે જણાવશો? માત્ર અનુસૂચિત કેમ એમ? જી હા, જી જિંકલજી ને જી સાહેબ, આપણે પહેલા તો કહું કે માત્ર અનુસૂચિત જાતિ સમાજના જ કેમ, કારણ કે ભારતીય જનતા પાર્ટી, નરેન્દ્ર મોદી સાહેબની સરકાર, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર, છેવાડાના માનવી સુધી સર્વાંગી વિકાસ કેમનો રાજ્યનો થાય તે હિસાબના પ્રયત્નો કરી રહ્યા છે. તે માટે યુવા અનુસૂચિત જાતિના યુવાનો કેમના મુખ્ય ધારા સાથે જોડાય તે સાથેના પ્રયાસો સાથે ભારતીય જનતા પાર્ટી આગળ વધી રહી. હું આપને એમ કહીશ કે કારણ કે અનુસૂચિત જાતિ સમાજના જ કેમ, કારણ કે એ લોકો પાછળ છે ને, એ લોકોને કેમના મુખ્ય ધારા સાથે જોડવા, એમના શું પ્રશ્નો છે, એમના શું દુઃખો છે, એનું નિરાકરણ કઈ રીતે આવે તે હિસાબના પ્રયાસો સાથે આ યોજના કરવામાં આવી છે. જેમ સાહેબે કહ્યું કે ખાલી મિસ કોલ કરવાથી ભારતીય, ખાલી મિસ કોલ નહીં, ખાલી મિસ કોલ કરશે એટલે એક ફોર્મ આવશે, તે લોકો ફોર્મ ભરશે, પછી એ રજીસ્ટર્ડ થશે એઝ અ ભારતીય જનતા પાર્ટીના મેમ્બર તરીકે. એટલે એવું પણ નથી કે ખાલી તમે મિસ કોલ કર્યો એટલે કે તમે રજીસ્ટર થઈ ગયા. આની સાથે હું આપના સૌનું આપના માધ્યમથી ધ્યાન દોરવા માગું છું કે જેમ કોંગ્રેસના મિત્રએ પણ કહ્યું, એમણે કે હા અમારી વોટ બેંકમાં ગાબડા પડ્યા છે, જેમ સાહેબોએ પણ કહ્યું કે કોંગ્રેસ આને વોટ બેંક સમજતી હતી. એટલે ભારતીય જનતા પાર્ટી છે જે અનુસૂચિત જાતિ સમાજને વોટ બેંક ગણતી નથી. વોટ બેંકની રાજનીતિથી કોઈ પરે હોય તો એ ભારતીય જનતા પાર્ટી છે. આજે પણ કોંગ્રેસના આપણા મિત્ર એમ કહે છે કે સ્કેવેન્જર્સની બાબતની વાત કરે છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી તેનાથી આગળ વધીને 15 લાખ સુધીની લોન વિદેશ અભ્યાસ માટે અનુસૂચિત જાતિના યુવાનોને આપે છે કે આ કામો પાછળ જવાનો જ મતલબ નથી. આ 15 લાખ સુધીની વિદેશ અભ્યાસ લોન, તમને કહું કે કોમર્શિયલ પાયલોટની યોજના હોય તો 25 લાખ સુધીની યોજના લોન ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવે છે કે અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓ કેમના આગળ વધે, કેમના ફોરેન અભ્યાસમાં જાય, વિદેશી કોમર્શિયલ પાયલટ બને. એટલે જે માનસિકતા સ્કેવેન્જર સુધીની છે તે માનસિકતાને દૂર હટાવીને ક્યાંક ઉપરના લેવલ સુધીની માનસિકતા લઈ જવી તે તરફનો પ્રયાસ ભારતીય જનતા પાર્ટીની સરકાર અને ભારતીય જનતા પાર્ટીના અનુસૂચિત જાતિ મોરચાના દ્વારા કરવામાં આવે છે. જેમ કોંગ્રેસના મિત્રએ કહ્યું કે સવાલો પૂછે અનુસૂચિત જાતિના, એ લોકો હજુ પણ અનુસૂચિત જાતિ સમાજને વોટ બેંક ગણે છે. હું આપના માધ્યમથી આપ સૌને જણાવવા માગું છું કે આ ગુજરાતની જે હમણાં ચૂંટણી ગઈ અને જેમાં પ્રચંડ બહુમતી મળી ભારતીય જનતા પાર્ટીને અત્યાર સુધીમાં, તેમાં સૌથી મોટો સિંહ ફાળો હોય તો હું આપને કહીશ કે 52% થી પણ વધારે વોટ અનુસૂચિત જાતિ સમાજના ભારતીય જનતા પાર્ટીને મળ્યા છે. અને આ પ્રચંડ બહુમતી પાછળ મોટા મોટો સિંહ ફાળો કોઈનો હોઈ શકે તો આજના દિવસે આપણે માનવું રહ્યું કે અનુસૂચિત જાતિ સમાજ આજે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો છે. કોંગ્રેસના મિત્રે એમ કહ્યું કે સવાલો પૂછે અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓ, અનુસૂચિત જાતિના યુવાનો. આ સાહેબે કહ્યું કે અનુસૂચિત જાતિના યુવાનોએ ખાલી ભાજપનું જ નામ જોયું છે, કોંગ્રેસ એમણે જોયું નથી. તો અમે એમની પાસે એ વિષયો લઈને જવાના છે કે જે કોંગ્રેસ પાર્ટી આપને ખાલી વોટ બેંકની રાજનીતિ માટે જ રાખે છે, આપને એક વોટ બેંક જ સમજે છે, તે લોકોને ખબર પડે કે તેમણે પરિવારવાદ સુધી જ રહ્યા, તેમના પરિવારોને ભારત રત્ન પહેલા મળ્યો કે મરણોત્તર ભારત રત્ન એ અટલજીના અટલ પ્રયાસો દ્વારા, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર કે જેમને વિશ્વના લોકો નોલેજ, મતલબ મેન ઓફ નોલેજ એમ તરીકે ગણે છે, આખું વિશ્વ જ એમને માને છે, તેમને પણ મરણોત્તર ભારત રત્ન આપવામાં આવ્યો હોય, તે ભારતીય જનતા પાર્ટીના અટલજીના પ્રયાસો પછી આપવામાં આવ્યો હોય, કે પાર્લામેન્ટમાં અટલજી ડોક્ટર બાબા સાહેબનું તૈલચિત્ર મુકાવવાની વાત હોય તો પણ તે ભારતીય જનતા પાર્ટીના પ્રયાસો બાદ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું તૈલચિત્ર પાર્લામેન્ટમાં મુકાય. બાકી કોંગ્રેસની સરકારે તો કહી દીધું હતું કે પાર્લામેન્ટ કે સેન્ટ્રલ હોલ મેં જગા નહીં હૈ,
હું આપના માધ્યમથી એ પણ કહેવા માંગુ છું, અમે અનુસૂચિત જાતિના યુવાનો પાસે પણ જઈશું કે બાબા સાહેબને, ડોક્ટર બાબા સાહેબ આજકાલ અનુસૂચિત જાતિ યુવાનોના આઇકન કોણ છે? મેઇન આઇકન આજે કોઈ પણ જુઓ કે અનુસૂચિત જાતિના લોકો માટે આઇકન છે, સર્વશ્રેષ્ઠ આઇકન એ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર છે. આજ કોંગ્રેસ પાર્ટીએ ડોક્ટર બાબા સાહેબને રાજ્યસભામાં જતા રોક્યા હતા અને તેમની સામે ઉમેદવાર ઉભો રાખ્યો હતો. આપણે આ હમણાંની જે આપણે ઇલેક્શનમાં જોયું છે કે એ લોકો બૂમો પાડતા હતા કે નરેન્દ્ર મોદીજી રાજ્યના ઇલેક્શનમાં કેમ આવે છે. હું આપના માધ્યમથી લોકોને જણાવવા માંગુ છું કે તે સમયમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની વિરુદ્ધ તેમણે ઉમેદવાર ઉભા રાખ્યા હતા અને તેની રેલીમાં પંડિત જવાહરલાલ નેહરુજી ગયા હતા. એટલે એટલે વિચાર કરો. એને ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીના પ્રયાસોના લીધે થઈને બાબા સાહેબ આંબેડકર રાજ્યસભા સુધી પહોંચ્યા હતા. આપણે સૌ એમ કહીએ કે 370 ની કલમ રદ કરીને શું ફાયદો થયો, તો અમે એ વિષય લઈને અનુસૂચિત જાતિના યુવાનો સમાજમાં જવાના છે કે 370 ની કલમને જે કલંક હતો, જે ભારત દેશ ઉપર જે વર્ષોથી જે કલંક આ લોકોએ નતો મીટાયો, તે ભારતીય જનતા પાર્ટીએ 370 ની કલમ રદ કરીને જમ્મુ એન્ડ કાશ્મીર ને એક અભિન્ન અંગ તો ભારત નું કરી દીધું, પણ એ સાથે થઈને જે બંધારણ જે અનુસૂચિત જાતિના સમાજના લોકોને જમ્મુ અને કાશ્મીરમાં આરક્ષણ ના લાભ નતા મળતા, એ લાભો પણ મળવા માંડ્યા છે એ 370 ની કલમ રદ કરીને. આ વિષયો સાથે નિકુલભાઈ આપ કઈ કહેવા માંગતા હતા, આપની વાત મૂકો. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે બાબા સાહેબને આ બંધારણના સમિતિના ચેરમેન બનાવ્યા હતા અને એમના માર્ગદર્શન, એમના નેતૃત્વ હેઠળ આ સમાજને જે યોગ્ય પ્રકારનું જે રિઝર્વેશન મળ્યું છે ને, છેલ્લા ઘણા વર્ષોથી સમાજના લોકોને પૂછી લે યુવાનો કે કઈ રીતના એમના સમાજનો ઉત્થાન થયો છે. મેન્યુઅલ સ્કેવેન્જિંગની વાત કરે છે તો ખૂબ દુઃખ સાથે મારે કહેવું પડે છે કે આજની તારીખે બી આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં લોકોએ ગટરની અંદર ઉતરીને સાફ કરવું પડે છે, એનો મારો વિષય હતો. તમે વોટ બેંક ની વાત કરતા હતા હમણાં કે 52% વોટ શેર મળ્યો, તો ભારતીય જનતા પાર્ટી વોટ શેર ની વાત કરે ત્યારે એ વોટ શેર કહેવાય, અને અમે જયારે વાત કરીએ તો એ રાજનીતિ કહેવાય. અમે લોકોના હિતની વાત કરીને એને, તમે પૂછો સવાલ, એની સામે જવાબ હતો કે ના, આ વખતે જે સીટો મળી છે એની અંદર અમને ડેફિનેટલી નુકસાન થયું છે, પણ અમે એનાથી હાર માનવાના નથી. કારણ કે આ સમાજના લોકો જોડે જે અન્યાય થઈ રહ્યો છે, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, એ બધા સમાજના જોડે જે અન્યાય થઈ રહ્યો છે, આજે તમે જુઓ જે રીતના એક્ટ લાવી રહ્યા છે, જે રીતના કાયદાઓ લાવી રહ્યા છે, જે રીતના સરકારી નોકરીઓની અંદર રોજગારી ભરવામાં નથી આવતી, તો અલ્ટિમેટલી તમે જુઓ તો એની અંદર રિઝર્વેશન ફોલો થઈ નથી રહ્યું. આજે કોઈ બી જગ્યાએ આ દેશની અંદર કોન્ટ્રાક્ચ્યુઅલ પદ્ધતિ હોય કે સરકારની ભરતી હોય, તમે જોઈ લો જગ્યાઓ ખાલી છે, બેકલોગની જગ્યાઓ ખાલી છે. હું કહું છું મારા ભારતીય જનતા પાર્ટીના મિત્રને, કાલે જ બેકલોગ નું વેકેન્સી જાહેર કરો. હું તમને કહું છું તમારી 20 લાખ રોજગારી માંથી 10 લાખ રોજગારીઓ જો બેકલોગ ની ના નીકળે તો તમે કહેજો મને. વાત કરો છો તમે સમાજને ઉત્થાનની, અમે જે સમાજ માટે કર્યું છે તમે કોઈ દિવસ વિચારી બી નહીં શકો. કારણ કે આ ભારતીય જનતા પાર્ટી એક વખત રિઝર્વેશનનો વિરોધ બી કરી રહી હતી અને મને જ્યાં સુધી ખ્યાલ છે ત્યાં સુધી લગભગ 75 કે 80 ની અંદર ખુદ નરેન્દ્રભાઈ મોદી પ્રધાનમંત્રી શ્રી કોઈ વખત એવું બોલ્યા છે કે આપણે આ બધું ન હોવું જોઈએ. બધા યુનિફોર્મ સિવિલ કોડ ની વાત કરે છે, એ કોણ કરે છે? યુનિફોર્મ સિવિલ કોડ એ અલગ જ વસ્તુ છે, આપણા કોંગ્રેસના મિત્ર મિક્સ કરી રહ્યા છે. અરે બધા યુનિફોર્મ સિવિલ કોડ એ અલગ જ વસ્તુ છે. એ વાત તમારી વસ્તુ એ જ છે, તમે અલ્ટિમેટલી એ જ કરવા માંગો છો. કારણ કે તમને કશે બી લાગતું નથી કે રિઝર્વેશન વાળા લોકોને આગળ વધવું જોઈએ, એટલે જે લોકો તમે જે વાત કરી રહ્યા છો એની જોડે હું સંમત નથી. જી જયંતિભાઈ, હવે આપનો મત રજૂ કરશો આ બાબતે. હવે એક તો જો આ અનુસૂચિત જાતિ અને જનજાતિને આ લોકો જે અત્યારે અભિયાન ચલાવે છે, તો અત્યારે જે લોકો છે એને પણ એક સારી સારી જગ્યાએ પક્ષમાં, સરકારમાં એવી રીતે મૂકવા જોઈએ. અને મોટા ભાગ કોંગ્રેસ હોય કે ભાજપ હોય, જો મિનિસ્ટ્રી આપવામાં આવે તો સમાજ કલ્યાણ વિભાગ છે કે આવા એક આપવામાં આવે, કે ક્યાંક એવી જગ્યાએ મોટાભાગની જે અનુસૂચિત જાતિ જનજાતિને આ રીતે જ સમાવવામાં આવે છે, તો એને રેવન્યુ છે, શહેરી વિકાસ છે, કાયદો અને વ્યવસ્થા છે, આ સાથે જો એને એ જગ્યાએ એને મૂકવામાં આવે તો સમાજમાં લોકો એને સહજતાથી સ્વીકારતા થાય, એનું એક માન સન્માન વધે, લોકોમાં એક એપ્રોચ વધે,
અને જેમ બાબા સાહેબને આજે લોકો આઇકોન તરીકે પૂજે છે એમ આજે આપણો એક કોઈ પણ ધારાસભ્ય હોય અને અનુસૂચિત જાતિનો કે જાતિનો હોય અને એ જો ગૃહમંત્રી હોય કે શહેરી વિકાસ મંત્રી હોય કે મહેસૂલ રેવન્યુ તો એનું આખા સમાજનું ક્યાંક ને ક્યાંક ઘણું બધું માન સન્માન વધે તો આ અભિયાનની સાથે આવું પણ જો કરવામાં આવે તો ખરેખર આ સમાજની અનુસૂચિત જાતિ જનજાતિનો એક રાજકીય અભિયાન સાથે અને અપ કરવાનો અભિગમ એ પણ લોકોને દેખાય આવે. જી પ્રભુ સર, વિગતો કઈ કરેક્ટ કરવા માંગતા હતા? હા, કરેક્ટ હું એ કરવા માંગતો હતો કે એમણે જે કીધું કે બાબા સાહેબ આંબેડકર વિરુદ્ધમાં જવાહરલાલ નહેરુ ચૂંટણીમાં ત્યાં ગયા મુંબઈ, પણ જ્યારે જવાહરલાલ નહેરુને કીધું કે તમે આંબેડકરને વિરુદ્ધમાં તમારા સભામાં જવું છે ત્યારે એને ના પાડી કે હું આવા વિદ્વાનના તમે ઇતિહાસ જોજો, ઇતિહાસમાં જોઈને વાંચો. અને કોંગ્રેસ એ ઉભા રાખ્યા, એ ઉભા રાખ્યા અલગ વસ્તુ છે. બાબા સાહેબે કોંગ્રેસ છોડી અને એટલે પણ ઇતિહાસને તમે ઇતિહાસને આવી રીતે એમ નાખ્યો કે જવાહરલાલ ત્યાં ગયા હતા, એ ઇતિહાસ જાણી પછી કયો તો વધુ સારું. ના ના, એમણે એ પોતે જ મેઇન હર્તા કરતા હતા કોંગ્રેસ પાર્ટીના. જો એમને એવું જ હોય તો એ કોંગ્રેસના ઉમેદવાર પણ ના ઉભા રાખી શકે. એટલે આ બધા વિષયો સાથે ભારતીય જનતા પાર્ટીના અમે લોકો જવાના છીએ. હું આપને એ પણ કહીશ કે એક યોજના રહી ગઈ કે જેમ આપણા હિન્દુ સમાજમાં સમય મર્યાદા છે. દેવેનભાઈ, નિકુલભાઈ, જયંતિભાઈ અને પ્રફુલ સર, તમામ મહાનુભાવો અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર. તો દર્શક મિત્રો, આપણે વાત કરી યુવા જોડો અભિયાન વિશે. હાલ સીધો સંવાદમાં બસ આટલું જ. રજા આપશું. નમસ્કાર.